ગણેશ યાગ ડભોઈ ચોકસી ઓળ વિસ્તારમાં ચોકસી ઓળ યુવક મંડળ દ્વારા ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું। મંડળ દ્વારા 35 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હોય ત્યારે આજે 35મા વર્ષ નિમિત્તે ગણેશ યાગનું આયોજન વિસ્તાર યુવકો અને રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું। ડભોઈના ચોકસી ઓળ વિસ્તારના યુવકો દ્વારા છેલ્લા 35 વર્ષથી શ્રી ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે। 35મા વર્ષ નિમિત્તે ચોકસી ઓળ યુવક મંડળ દ્વારા ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે 35 જેટલા યજમાનો પૂજામાં જોડાયા હતા તો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ કરવામાં આવી હતી। આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાહો લીધો હતો। યુવક મંડળ દ્વારા 3535 પ્લાસ્ટિકના કપ દ્વારા ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું। ચોકસીઓળ યુવક મંડળ દ્વારા છેલ્લા 33 વર્ષથી ચોકસીઓળની અંદર ગણપતિનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજ રોજ 4/9/2022ના રોજ ગણેશ યાગનું આયોજન કરવામાં આવેલ છે। છેલ્લા એક મહિનાથી આ યાગ માટેની તૈયારીઓ ચાલી રહી હતી અને આ યાગ પાછળ ચોકસીઓળ યુવક મંડળના મેઇન અમારા મુખ્ય મેહુલભાઈ શાહ અને અમારા છોકરાઓની ટીમ નીલ, સન્ની, ઓમ, રુદ્ર, યશ, પંકજભાઈ, પ્રિયાંક, મિતુલ આ દરેક લોકોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે અને આ બધા પાછળ ચોકસીઓળના તમામ સભ્યોએ પણ અમને સારો એવો સાથ સહકાર આપ્યો છે। ગણેશ યાગ એક એટલું સુંદર આયોજન છે જેમાં ગણેશજીની આપણે આખો દિવસ આરાધના કરી શકીએ છીએ અને ગણેશજીને આપણે માની શકીએ છીએ અને ગણેશજી વિશે આપણે બધું જાણવા પણ મળી શકે છે અને ચોકસીઓળ યુવક મંડળ દ્વારા આવનારા સમયમાં આવા જ અનેક પ્રોગ્રામો કરવામાં આવતા રહેશે।